હાલ ભાઈ યાર કેમ ગાડું આવું કેમ લાગ ઉભ્યું હતું આમ કરીને આમ લઈ લીધું પછી ભાન પછી આમ એક આમ તો હાથકો માર્યો બેહાર દીધું અમારે કઈડે ખરું જ ને કઈડે કઈડે જો નાખતો લઈ બચકા તો ભરે તો આને અડાય નહીં ને કેવી રીતે મારી દે એમ નહીં એક જણાના મોઢું દબી લેવાય એટલે નીકળી જાય એટલે હા અમે જે ભેંડે જાવા માર્યા પણ આ રાજુ પણ કુદરતી હલવા કોકને વાત કરી હોય તો એમ કાઢ છે એમ અરે મોઢું દબી રહે છે કાઢ છે હવે શું કહી દે લે ધીરું હેડ તો ખરો આમ ઠીકડું થોડુંક મેળ હવે મેળા હું જોઈ ને એ ડોબુય માજો હા આમ કોઈ છે ને આઈ ખાસો ડોબુય એમ કરે આવું મારી લો હા એમ કહે છે આઈ હવે તો ઉપર પણ આમ ભેન જો આઈ એમ નહીં હરવા હે મને ખબર છે ફોન માં આવ્યું હું બ્યુટી હારે તો એને કોણ હારે આવ્યો મને કે છે મરી જાય ભાઈ એક બાજુ ન બોલ કર પાછી યાદ વઈ જાય છે આ તો કોકને કહું છું કીધું હોય તો કોક મજા બચકા તો ભરે જ ને ક્યારનો એને જોતા હોય છે પણ વાહે થાય આઈ મારકો તમને બચકું ભલે નહીં આવો જાવું માર લે તમને જાવું માર લે એને ઓને ઉભા રાખ ઓને ઉચું હલવાડ્યું શીંગડામાં બોલો આ ઉભા રીશે તો જ રીશે હા કુતરા ને એમ કે કરાવી દીધું આઈ હા ગમે એ હોય હલવાઈ ગયું પછી શું થાય બફતી હોય ઘરનું હોય હલવાઈ ગયા એ આનકોર સાય આવા સાય ધીરો કેવો પાગે કૂતરા ને વાહે થાય ડૂબાકી અમને એવું હતું ના શીંગડું હાંકડું નદીમાં કેમ હલવાનું હોય છે હવે હા મોલાન ઘઉંમાં વયા જાય ઉભારી ગયો હા એ તું પણ એમ રેવા દીધ ને જો હંદાય ભાઈ ગયા અહીંથી ખાવા નહીં જડે ઉપાડવાનો હોય સાઈન નાખો છે પાછી કેડી હોત તો એમ નીકળી ગયો